વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર। મિત્રો, તમે ચેનલની અંદર નવા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો। તો આજે હું તમને એક વિજ્ઞાનની ટ્રીક સમજાવવા જઈ રહ્યો છું। આ જો મારા હાથમાં આ બલૂન છે, આપણે જોઈ રહ્યા છો, એને હું અડ્યા વગર ફોડવાનો છું મિત્રો, આ બલૂનને। તો મિત્રો, ચેનલને એક વખત સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપનો એક સબસ્ક્રાઇબ એ મારો ઉત્સાહ ખૂબ જ વધારી દે છે અને ઘણો। તો મિત્રો, આજે આપણે આને એ ફુગાને અડ્યા વગર એને ફોડવાનો છે, તો મારી સાથે બન્યા રહેજો અને ચેનલને એક વખત સબસ્ક્રાઇબ કરી દેજો। તો મિત્રો, આ એક ફુગો છે અને હું એને અડ્યા વગર ફોડવાનો છું। તો જોજો મિત્રો, ફૂટી રહ્યો છે ફુગો। જો મિત્રો, આ મારી પાસે બીજો એક ફુગો છે, જો એને હું અડ્યા વગર ફોડી રહ્યો છું। તમે ખાલી અહીંયા જોજો, જો ફૂટી રહ્યો છે। ઓકે, તો જો મિત્રો, હજી એક ફુગાને હું એને અડીશ નહીં અને એને હું ફોડવાનો છું। જો મિત્રો, હાથમાં નથી રહેતો, એને હું અડતો નથી, જો દૂરથી છું, ફૂટી ગયું। તો જો મિત્રો, આ ટ્રીક કઈ રીતના થઈ રહી હતી એના વિશે હું તમને માહિતી આપવા જઈ રહ્યો છું। તમારે આવો એક ફુગો લઈ લેવાનો છે અને એક તમારે પેટ્રોલ લઈ લેવાનું છે। તમે કોઈ પણ જગ્યાએ પેટ્રોલ પંપ ઉપરથી તમને આ પેટ્રોલ મળી રહેશે, એ તમારે પેટ્રોલ લઈ લેવાનું છે। અથવા તો તમે નારંગી હોય તો એનું છિલકું પણ લઈ શકો છો, અને આ છિલકાનો રસ તમે આના ઉપર ફેંકશો એટલે તરત એ ફુગો ફૂટી જશે। જો મિત્રો, અહીંયા હું મારી આંગળી બે બોળી રહ્યો છું આ પેટ્રોલની અંદર, અને હું આની ઉપર ખાલી એક છાંટા પાડીશ બે, એટલે તરત ફૂટી જશે, તમે જોઈ શકો છો, ફૂટી ગયો છે। હજી એક વખત હું તમને બતાવી દઉં છું મિત્રો, આ મારી પાસે બીજો ફુગો છે, જોઈ લો, આ એક બીજો ફુગો છે, આ પેટ્રોલ છે, એના ઉપર હું આમ કરું છું, તરત ફૂટી જાય છે, જોઈ શકો છો આપ કે આ પેટ્રોલ છે અને એના ઉપર ફક્ત બે છાંટા નાખું છું એટલે તરત ફૂટે છે। તો આવી ટ્રીક આપ ઘરે પણ કરી શકો છો। આ ફુગાની ટ્રીક છે, ફક્ત એની અંદર એક પેટ્રોલની જરૂર છે અને એક ફુગાની જરૂર છે। તો મિત્રો, આપને જો આ માહિતી ગમી હોય અને આપ આવા નવી માહિતી વિશેની માહિતી જો મેળવવા માંગતા હોય વૈજ્ઞાનિક પદ્ધતિથી, તો મિત્રો ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક પણ કરી દેજો। અને મિત્રો, ચેનલની અંદર નવા હોય તો એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો। આભાર।